હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. ફ્રેન્ડ્સ, શું ઢોકળીનું શાક બનાવવામાં તમારી ઢોકળી સોટ તૈયાર નથી થતી? અંદરથી હાર્ડ થાય છે કે પછી ગ્રેવીમાં પડતા ફેલાઈ જાય છે? કે શાક બનાવો તો તમારું તેલ અને પાણી છૂટું પડે છે? કે પછી તમે જ્યારે ગ્રેવીમાં છાશ ઉમેરો ત્યારે તમારી છાશ ફાટી જાય છે? તો આજે તમારી માટે બધા જ પ્રશ્નોનું સોલ્યુશન લઈને આવી છું. આજે આ ઢોકળીનું શાક આપણે એવી રીતે બનાવશું ને કે તમે પહેલી જ વખત જો આ ઢોકળીનું શાક બનાવતા હશો ને તો પણ તમારું શાક એકદમ પરફેક્ટ તૈયાર થશે અને તમારી ઢોકળી પનીરને પણ ટક્કર મારે ને એટલી સોફ્ટ તૈયાર થશે. તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો, જેથી નાની નાની બધી જ ટિપ્સ તમને આગળ વિડીયોમાં જાણવા મળે. માત્ર 1 જ મિનિટમાં બેટર તૈયાર કરી અને ઢોકળીનું શાક બનાવવા માટે અહીંયા મેં અડધો કપ ચણાનો લોટ લીધો છે. એની સામે 1 કપ છાશ લીધેલી છે. તમે ઈચ્છો તો અડધી છાશ અને અડધું પાણી ઉમેરીને પણ આ બેટર તૈયાર કરી શકો છો. ઢોકળીનું ઇન્સ્ટન્ટ બેટર તૈયાર કરવા માટે અહીંયા મેં એક મિક્સર જાર લીધેલો છે. મિક્સર જારમાં 4 થી 5 ટુકડા લીલા મરચાંના ઉમેરશું અને સાથે થોડા આદુના ટુકડા પણ ઉમેરી દઈશું. સાથે ચણાનો લોટ અને છાશ પણ ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને ચપટી જેટલી હળદર ઉમેરી અને બધું પીસી લેશું. અહીં આપણું 1 જ મિનિટમાં એકદમ સ્મૂથ બેટર તૈયાર થઈ ગયું છે. હવે ઢોકળી બનાવી લઈએ. ઢોકળી બનાવવા માટે ગેસ પર કડાઈમાં ચમચી જેટલું જ તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં ચપટી હિંગ ઉમેરશું અને તરત જ આપણે તૈયાર કરેલું બેટર કડાઈમાં ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખશું અને બેટરને સતત હલાવશું. ચણાનો લોટ છે એ પાણી ઝડપથી એબ્ઝોર્બ કરી લેતો હોય છે, એટલે બેટરને તરત જ આ રીતે મિક્સ કરતું રહેવાનું. અહીંયા તમે જોઈ શકો છો કે કડાઈમાં ઉમેરતા જ બેટર તરત જ થીક થવા માંડ્યું છે. આ રીતે પ્રેસ કરતું રહેવાનું છે એટલે એકદમ સ્મૂથ ઢોકળી તૈયાર થાય. એકાદી મિનિટમાં તમે જોઈ શકો છો કે બેટર એકદમ સરસ થીક થઈ ગયું છે અને ભેગું કરો ને તો એક બાજુ ભેગું થવા માંડ્યું છે. આ રીતે ભેગું થવા માંડે ને એટલે સમજી લેવાનું કે તમારું બેટર તૈયાર થઈ ગયું છે. તે છતાંય જો તમને ખબર ના પડે તો આ રીતે થોડું પ્લેટમાં નાખીને જોઈ લેવાનું. થોડું ઠંડુ થયા પછી ભેગું કરો ને તો અહીંયા તમે જુઓ કે ગોળી વળી રહી છે. આ રીતે થાય ને એટલે આપણું બેટર કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તૈયાર થયેલું મિશ્રણ ગ્રીસ કરેલી પ્લેટમાં લઈ લેશું અને પ્લેટમાં સરસ ફેલાવી દઈશું. ઢોકળી અહીંયા પ્લેટમાં પાથરી દીધી છે. હવે આપણી ઢોકળી ઠંડી થાય ત્યાં સુધીમાં શાક માટેની ગ્રેવી તૈયાર કરી લઈએ. ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, થોડા મીઠા લીમડાના પાન ઉમેરશું. મીઠા લીમડાના પાન સરસ કકડી જાય ને એટલે ચપટી હિંગ ઉમેરશું અને એક મીડિયમ સાઇઝની સમારેલી ડુંગળી ઉમેરી દઈશું. ડુંગળી તેલમાં સરસ સાંતળી લઈશું. ડુંગળી થોડી ટ્રાન્સપરન્ટ થાય ને એટલે એક મીડિયમ સાઇઝનું ટમેટું પણ ક્રશ કરેલું છે ઉમેરી દઈશું. ટમેટું પણ મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, ઘણા વ્યુઅર્સની કમેન્ટ છે કે ઢોકળીનું શાક તો ઘરમાં બધાને ખૂબ જ ભાવે છે, પણ અમારી ઢોકળી હાર્ડ થઈ જાય છે. પણ જો તમે મારી રીતે ઢોકળી બનાવશો ને તો તમારી ઢોકળી ક્યારેય હાર્ડ નહીં થાય. પનીરનું શાક ખાતા હોય ને એટલું મસ્ત આ ઢોકળીનું શાક તૈયાર થશે. હવે ડુંગળી ટમેટા સાથે મસાલા કરી લઈએ. સ્વાદ પ્રમાણે મીઠું, 5 ચમચી જેટલી હળદર, 2 ચમચી લાલ મરચું અને 1 ચમચી ધાણા જીરું ઉમેરશું. ગેસની ફ્લેમ ધીમી રાખી અને મસાલા પણ ડુંગળી ટમેટા સાથે સરસ સાંતળી લેશું. અને ફ્રેન્ડ્સ, ઘણા વ્યુઅર્સ એવું પણ કહે છે કે જ્યારે ઢોકળીનું શાક બનાવીએ અને ગ્રેવીમાં છાશ ઉમેરીએ ને તો છાશ તરત જ ફાટી જતી હોય છે. તો તમારી છાશ ફાટવાનું કારણ એ છે કે તમે ડાયરેક્ટ છાશ ઉમેરી દેતા હોવ છો. ગરમ ગ્રેવીમાં તમે ડાયરેક્ટ છાશ ઉમેરી દેશો ને તો તમારી છાશ ફાટી જશે. પણ છાશ સાથે તમે 1 ચમચી જેટલો ચણાનો લોટ મિક્સ કરી દેજો. થોડો ચણાનો લોટ મિક્સ કરીને તમે છાશ ઉમેરશો ને તો તમારી છાશ ક્યારેય નહીં ફાટે. આપણી કાઠિયાવાડી સ્વાદ ચેનલમાં લગભગ મારી બધી જ રેસીપીમાં હું તમને આવી નાની નાની અનેક ટિપ્સ આપતી હોઉં છું કે જેથી તમે પહેલી વખત જો રેસીપી બનાવતા હોય ને તો પણ તમારી રેસીપી પરફેક્ટ બને.
અહીંયા આપણે છાશ સાથે લોટ મિક્સ કરી લીધો ને ત્યાં સુધીમાં ગ્રેવી પણ પરફેક્ટ તૈયાર થઈ ગઈ અને બધું જ તેલ છૂટું પડી ગયું છે. તો હવે લોટ મિક્સ કરેલી છાશ છે ને ગ્રેવીમાં ઉમેરી દેશું અને તરત જ મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે છાશ ગ્રેવીમાં ઉમેરી પણ બિલકુલ છાશ ફાટી નથી અને એકદમ મસ્ત ગ્રેવી સાથે મિક્સ થઈ ગઈ છે. આટલી ગ્રેવી કાફી નથી. આપણે ઢોકળી જ્યારે આ ગ્રેવીમાં ઉમેરશું ને એટલે બધી જ ગ્રેવી એબ્ઝોર્બ કરી લેશે. તો વધારે 1 કપ પાણી આપણે ગ્રેવીમાં ઉમેરી દેશું. હવે આપણી ગ્રેવી તૈયાર થાય ને ત્યાં સુધીમાં આપણે ઢોકળી કટ કરી લઈએ. અહીંયા ઢોકળી સરસ ઠંડી થઈ ગઈ છે તો કટ લગાવી દેશું. અહીંયા પરફેક્ટ બેટર તૈયાર થયેલું હોય ને તો તમારું ચાકુ એકદમ સ્મૂધલી આમાં લસરી જાય, તમે જોઈ શકો છો. અને આ રીતે ચાકુ ફેરવતા છતાં પણ ઢોકળીનું બેટર બિલકુલ આપણે ચાકુમાં ચીપકતું નથી. આ જ નિશાની છે કે તમારી ઢોકળી પરફેક્ટ તૈયાર થયેલી છે. હવે અહીંયા તમને હું ઢોકળી પણ બતાવી દઉં. જુઓ ફ્રેન્ડ્સ, કેવી માખણ જેવી ઢોકળી તૈયાર થઈ છે ને. હવે ઉકળતી ગ્રેવી સાથે 1 ચમચી લસણની ચટણી ઉમેરી દેશું. આ લસણવાળી ચટણીની રેસીપી મેં થોડા દિવસ પહેલાં જ તમારી સાથે શેર કરેલી છે અને બધા જ વ્યુઅર્સને ખૂબ જ પસંદ આવેલી છે. લિંક તમને ઉપર આઈ બટન પર આપી દઈશ. લસણની ચટણી પણ આપણે ગ્રેવી સાથે સરસ મિક્સ કરી લેશું. આપણે ઢોકળી કટ કરીને ત્યાં સુધીમાં આપણી ગ્રેવી પણ પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. તો તૈયાર થયેલી ઢોકળી આપણે ગ્રેવીમાં ઉમેરી દેશું. ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાની ઈચ્છા થઈ જાય ને એટલી મસ્ત આ ઢોકળી તૈયાર થાય છે. અને સ્મૂથ તો તમે જુઓ, વાદળી જેવી પોચી, એકદમ મસ્ત. આ ઢોકળી તમે એમ જ ખાવા માટે તૈયાર કરી શકો છો. મારા ઘરમાં આ ઢોકળી બધાને ખૂબ જ પસંદ છે. તો એક એક કરીને ઢોકળી આપણે ગ્રેવીમાં ઉમેરી દઈશું. અને 2 થી 3 ઢોકળી આપણે હાથેથી મેશ કરીને ઉમેરી દઈશું, જેથી ગ્રેવી થોડી વધારે ઘટ થઈ જાય. ઢોકળી આપણે ગ્રેવી સાથે ઉમેરી દીધી છે. હવે એક વખત આ ચમચો હલાવી અને થોડી વાર ઢાંકણ ઢાંકી દઈએ, જેથી ગ્રેવીને એકદમ મસ્ત ફ્લેવર ઢોકળી સાથે મિક્સ થઈ જાય. બાની ઢોકળી તો બહુ મસ્ત બને છે. થોડી વાર પછી ઢાંકણ ખોલીએ ને તો એકદમ મસ્ત સુગંધ આવી રહી છે અને ગ્રેવીની સરસ ફ્લેવર ઢોકળી સાથે મિક્સ પણ થઈ ગઈ છે. આ શાકને વધારે ટેસ્ટી બનાવવા માટે થોડો ગરમ મસાલો ઉમેરશું. 1 ચમચી ખાંડ ઉમેરશું. તમને ગળાશ પસંદ ના હોય તો ખાંડ સ્કીપ કરી શકો છો, પણ મારા ઘરમાં થોડું ખાટું મીઠું શાક ખવાય છે એટલે આપણે છાશનો ઉપયોગ કરેલો છે ને એટલે મેં થોડી ગળાશ ઉમેરેલી છે. અને છેલ્લે ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દેશું. ગેસની ફ્લેમ બંધ કરી દેશું. તો તૈયાર છે એકદમ દેશી કાઠિયાવાડી રીતે બનેલું ઢોકળીનું શાક. આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે પરફેક્ટ માપ સાથે બનેલી ઢોકળી અને એકદમ ટેસ્ટી એવું ઢોકળીના શાકની રેસીપી કેવી લાગી. અને જો તમને મારી રેસીપી પસંદ આવતી હોય ને તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં શેર કરો અને આવી જ અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.